દક્ષિણ ગુજરાતમાં તમામ સુગર ફેક્ટરીઓએ બોર્ડ ઓફ ડાયરેક્ટર્સની બેઠક બોલાવી ટન દીઠ શેરડીના ભાવો નક્કી કર્યા, જેમાં ચલથાણ સુગરમાં ગત વર્ષ કરતા સારો એવો ભાવ ખેડૂતોને મળવા પામ્યો હતો. દર વર્ષે શેરડીના આખણના ભાવ નાણાકીય વર્ષના અંતિમ દિવસે એટલે કે 31 માર્ચના રોજ જાહેર થતા હોય છે, પરંતુ આ વખતે કોરોના મહામારીને કારણે લાગુ લોકડાઉનમાં ભાવ જાહેર કરવાની તારીખમાં વારંવાર ફેરફાર કરવાની ફરજ પડી હતી. રાજ્ય ખાંડ ઉદ્યોગ સંઘ દ્વારા ખાંડ નિયામકના પત્રને આધારે અંતે 31 મેના રોજ તમામ સુગર ફેક્ટરીઓએ બોર્ડ ઓફ ડાયરેક્ટર્સની બેઠક બોલાવી ભાવ નક્કી કરવા માટે જણાવ્યું હતું, જેના અનુસંધાને આજરોજ સુગર મિલના સંચાલકો ભાવ જાહેર કરવા માટે બેઠક યોજાઈ હતી, જેમાં ખેડૂતોને શેરડીના ટન દીઠ મળનારા ભાવમાં સવાર જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં દક્ષિણ ગુજરાતની સુગર મિલોમાં ટન દીઠ ભાવ નક્કી કરાયા હતા. તો બીજી તરફ કામરેજ તેમજ સાયન અને પાંડવાય સુગર મિલની હાલ બેઠક ચાલુ છે. બેઠક પત્યા બાદ આ ત્રણેય સુગર મિલોના ભાવો સામે આવશે. તો બીજી તરફ ચલથાણ સુગરમાં ખેડૂતોમાં ભાવને લઈને અનેરો આનંદ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ શેરડી રોપનાર ખેડૂતો ટીન દીઠ 4000 રૂપિયાના ભાવની આશા રાખતા હતા, પરંતુ ગત વર્ષ કરતાં ભાવ સારો મળતા ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી હતી. જોકે શાકભાજી કરતાં શેરડીના ખેડૂતોને સારો ભાવ આ સમયે મળ્યો છે. તો બીજી તરફ અલગ અલગ મહિના પ્રમાણે કટિંગ દીઠમાં ભાવ પડતા પહેલાં કટિંગમાં સારો એવો ભાવ મળતા શેરડીના ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી છે. નિર્મલ પટેલ, ઝેડએસ ટીવી, કોસંબા. મારું નામ અને હોદ્દા સાથે ચલથા સુગર પ્રમુખ શ્રી આજની જે બોર્ડમાં ગુજરાતમાં તમામ સુગર ફેક્ટરીઓની આજની બોર્ડ 31 તારીખે નક્કી કરવામાં આવી હતી ભાવ પાડવા માટે. એ બોર્ડમાં ચલથાણ સુગરમાં આજે અમે અત્યારે બોર્ડના કાર્ય પૂરું કર્યા પછી છેલ્લો એજન્ડો અમારો ભાવ પાડવાનો હતો. એના જે અમે ભાવો પાડ્યા છે એ ભાવ અમારા 3-4 તબક્કામાં હોય છે. એ પ્રમાણે અમારા નવેમ્બરથી લઈને જાન્યુઆરી સુધીનો 3056 અને ત્યાર પછી દરેક મહિને એટલે કે ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલ અનુક્રમે 100, 50, 100 અને 150નો વધારો કરીને લાસ્ટ અમારા 3206 એપ્રિલના ભાવ અમારા મળે છે. પાછલા વર્ષે શું ભાવ હતો? ભાવ વધારાનું કારણ એક મીડિયામાં ચાલે છે કે ભાઈ ચૂંટણી છે એટલે ચૂંટણીને લીધે ભાવ વધારા લોકો આપી શકે, પણ સરકારે જ અત્યારે જુલાઈ સુધી કોઈ પણ ચૂંટણીઓ ન યોજવા માટેના પરિપત્રો બહાર પાડ્યા છે અને જુલાઈ પછી પણ ઓગસ્ટ મહિનામાં કોઈ વરસાદમાં ચૂંટણી થતી ન હોય એટલે મારા ખ્યાલ મુજબ ડિસેમ્બર જાન્યુઆરી વગર કોઈ ભાવ આપણે ચૂંટણી થવાની નથી. તો આ ભાવની કોઈ અસર એ ચૂંટણી પર આવે એવું અત્યારે દેખાતું નથી. અને જે કંઈ બી વધારો આવ્યો છે 300 થી લઈને 500 રૂપિયા સુધીનો, જે ગયા વર્ષની આવક કરતાં આ વર્ષની આવકમાં જે વધારો આવ્યો છે એ જ વધારો બધી સુગરે અલગ અલગ આપ્યો છે. પાછલા વર્ષ કરતાં આ વર્ષે જે ભાવ વધારો થયો છે તેમાં ખેડૂતોને લઈને કેટલી ખુશી જોવા મળી રહી છે? ખેડૂતોની જે ઈચ્છા હતી લગભગ 2800-2900 સુધી એ લોકોની એક એવી ઈચ્છા અમને ટ્રેન્ડ જણાતો હતો કે આટલા ભાવ તો બી ખુશ હતા, પણ આ જે 3000ની ઉપર જે બધા ભાવો ચાલે છે તો એ પ્રમાણે તો ખેડૂતોને ઘણી જ સારી પરિસ્થિતિ કહેવાય. કેમ કે લોકડાઉનને લીધે એમના બીજા જે પાકો અન્ય પાકો જે છે, કેર છે, પપ્પમ છે કે એમના શાકભાજી છે, એમાં ઘણું મોટું નુકસાન થયું છે. એટલે આ જે કંઈ બી વધારો મળ્યો છે એ એમને આ લોકડાઉનમાંથી ઉભરવા માટે ઘણો ફાયદારૂપ થશે. ચલથાણ સુગરને જોવા જઈએ તો ફાયદાની વાત કરીએ, આ તો ખેડૂતની સંસ્થા છે એટલે જે કોઈ બી ફાયદો થવાનો એ ખેડૂતને થવાનો, સુગરને તો કોઈ ફાયદો થતો હતો નથી. કેમ કે સુગરનું કામ જ જે કંઈ બી સભાસદોનું છે એ સભાસદોને વધારે વધારે કેવી રીતે આપી શકીએ એની વ્યવસ્થા કરીને એમને અમે પાસ ઓન કરીએ છીએ.
મારું નામ નિલેશ પટેલ. નિલેશભાઈ ક્યાં રહો છો? મોણી. મોણી, શાની ખેતી કરો? ખેતી આ શેરડીની. હા, તો આગરોજ જે ભાવો પડ્યા છે, કેટલો ભાવ તમારે તમને મળશે અને પાછલા વર્ષ કરતાં કેટલું લાભદાયક છે? પડ અમે 2626 પડેલા સલથાના, આ વખતે 3056 ભાવ પડ્યા. અમે બહુ ખુશ છે, બધા ખેડૂતો આનંદમાં આવી ગયા છે. ચોક્કસથી કંઈક ને કંઈક એવી વાત થઈ રહી છે કે 4000નો જે ભાવ મળવામાં માંગણીઓ કરી હતી, 4000નો ભાવનો, તો આટલા જ ભાવમાં કેવી રીતે સંતોષકારક થઈ ગયા? 4000 તો કોઈ શક્ય જ નથી કે ભાવ પડે એવો, કારણ કે લોકડાઉનમાં ખાંડનો ઉત્પાદ બજારો નહીં હતા, ખાંડનો જતી હોની હતી, તો પછી 4000ની આશા કેવી રીતે રાખીએ? શાકભાજીમાં તો અમારે ગુવાર, ભીંડા લોકો રોડ પર લાખી આવ્યા, એની કરતા શેરડીમાં સારું છે.